તો બાળકો, આજે આપણે ધોરણ ચાર પર્યાવરણ આસપાસ સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ ત્રણ નંદુ સાથે એક દિવસ શીખીશું. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સવાલ એક, ક્યાં ક્યાં પ્રાણીઓ ઉપર સવારી કરી શકાય તે પ્રાણીઓના નામ લખો. તો સવારી એટલે આપણે જે પ્રાણીઓ ઉપર બેસી શકીએ, ઘોડો, ઊંટ, હાથી, ખચ્ચર, ગધેડું વગેરે પ્રાણીઓ પર આપણે સવારી કરી શકીએ. સવાલ બે, તમે ક્યાં ક્યાં પ્રાણીઓ ઉપર સવારી કરી છે તે પ્રાણીઓના નામ લખો. તો તમે કહેશો કે અમે ઘોડો, ઊંટ, ખચ્ચર, ભેંસ અને કોઈક જગ્યાએ માલ સામાનની હેરફેર કરવી હોય ડુંગરાળ પ્રદેશમાં તો ગધેડાનો ઉપયોગ પણ કરે છે. પ્રશ્ન ત્રણ, જૂથમાં કે ટોળામાં રહેતા હોય તેવા પ્રાણીઓ એટલે કે પશુ પંખી જીવજંતુના નામની યાદી બનાવો. કીડી, મધમાખી, ઘેટા, ગાય, ઉધઈ, ભમરી, હાથી, કબૂતર, મકોડા, વાંદરા વગેરે જૂથમાં કે ટોળામાં રહે છે. પ્રશ્ન ચાર, ક્યાં ક્યાં પ્રાણીઓને પાળી શકાય છે તેવા પ્રાણીઓના નામ લખો. સસલું, બિલાડી, કૂતરો, બકરી, ઘેટું, ગાય, ભેંસ, બળદ, ઘોડો, ઊંટ વગેરે પ્રાણીઓને પાળી શકાય છે. પ્રશ્ન બે, યોગ્ય ઝોડકા જોડો. પ્રાણીઓના નામની સાથે તેમના રહેઠાણની જોડી બનાવો. અહીંયા પ્રાણીઓના નામ આપેલા છે, અહીંયા રહેઠાણ આપેલા છે, તો તે તમારે જોડીમાં અહીંયા લખવાનું છે. તો જોઈએ, પહેલું છે કીડી દરમાં રહે, હાથી જંગલમાં રહે, ઘોડો તબેલામાં રહે, બતક પાણીમાં, મધમાખી મધપુડામાં રહે, ચકલી માળામાં રહે, વાઘ બોડમાં રહે, સાપનું રહેઠાણ રાફડો છે, માણસ ઘરમાં રહે, બકરીનું રહેઠાણ વાડો છે. પ્રશ્ન ત્રણ, કલ્પના કરો કે પ્રાણીને વાચા મળે છે અને એ તમારી આગળ પોતાની તકલીફો કહે છે. હવે પ્રાણી કોઈ બોલી શકતા હોય તો તેની તકલીફો તમારી પાસે કહે છે, તેની તકલીફો એની ભાષામાં લખો. કોઈ પણ પ્રાણીનું ઉદાહરણ લઈને લખો, જેમ કે હું એક બળદ છું. તો અહીંયા એક બળદનું ઉદાહરણ એ લોકોએ આપ્યું છે. તમારે જે પ્રાણી વિશે લખવું હોય તે તમે લખી શકો. તો શરૂઆત આવી રીતે કરવાની છે, હું એક બળદ છું, હું ખેતરમાં હળ ચલાવીને ખૂબ જ થાકી જઉં છું, મને ખોરાક વધુ પ્રમાણમાં જોઈએ છે, ક્યારેક હું ભૂખ્યો પણ રહું છું, મારો માલિક મારી સરખી સંભાળ રાખતો નથી, મને ગાડામાં જોડી ખૂબ જ ભાર ખેંચાવે છે. આવું તમે બીજા અન્ય પ્રાણી વિશે પણ લખી શકો. પ્રશ્ન ચાર, કોને શું કહેવાય જણાવો. અહીંયા કુટુંબના સભ્યોની વિગત લખી છે અને તમારી સાથેનો સંબંધ લખ્યો છે. તો અહીંયા તમારે સંબંધ ગોતીને તમારે લખવાનું છે. પહેલું છે પપ્પાના ભાઈ કાકા, મમ્મીની બહેન માસી, મમ્મીની મમ્મી નાની, પપ્પાના પપ્પા દાદા, મમ્મીના ભાઈ મામા, પપ્પાની બહેન ફોઈ. પ્રશ્ન પાંચ, અન્ય શબ્દોથી જુદા પડતા શબ્દ પર વર્તુળ કરવું. પહેલો છે કાચબો, હરણ, બતક, મગર, માછલી. તો કાચબો, બતક, મગર, માછલી તે જળચર છે, પાણીમાં રહે છે, અને હરણ છે તે જંગલમાં રહે છે, એટલે હરણ અલગ પડે છે, એની પર વર્તુળ કરવાનું છે. બીજું છે સિંહ, રીંછ, બળદ, શિયાળ, વાઘ. તો સિંહ, રીંછ, શિયાળ, વાઘ એ જંગલી પ્રાણી છે અને બળદ પાલતું પ્રાણી છે, એટલે બળદ પર વર્તુળ કરવાનું છે. ત્રીજું છે ગેંડો, ચકલી, કાબર, કબૂતર, મોર. તો ચકલી, કાબર, કબૂતર, મોર પક્ષીઓ છે અને ગેંડો છે તે પ્રાણી છે, તો ગેંડા ઉપર વર્તુળ કરવાનું છે. ચોથું છે ગાય, ભેંસ, બકરી, બળદ, ઊંટડી. તો ગાય, ભેંસ, બકરી, ઊંટડી છે તે દૂધ આપતા પ્રાણીઓ છે. બળદ છે એ ખેતીમાં કામ આપે છે, એટલે બળદ અલગ પડે છે, તો એના ઉપર વર્તુળ કરવાનું છે. પાંચમું છે ગરોળી, કીડી, કરોળીઓ, વરુ ને વંદો. તો ગરોળી, કીડી, કરોળીઓ, વંદો છે તે જીવજંતુ છે અને વરુ છે તે જંગલી પ્રાણી છે, તો વરુ ઉપર તમારે વર્તુળ કરવાનું છે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના જવાબ લખો.
પહેલો સવાલ છે, જૂથમાં કે સમૂહમાં રહેવાથી કયા કયા ફાયદા થાય છે તે જણાવો. તો જૂથમાં કે સમૂહમાં રહેવાથી આપણને રક્ષણ મળે, આપણી તાકાત વધે, સાથે રહેવાથી વધુ મજા કરી શકાય અને આપણને એકબીજાની મદદ મળી રહે છે. પ્રશ્ન બે, એકલા રહેવાથી શું શું તકલીફો પડે છે તે જણાવો. એકલા રહેવાથી આપણે કોઈની મદદ લઈ શકતા નથી. આપણા કાર્યો કે આપણી ભૂલો કે આ સમસ્યાઓનો ઉકેલ ઝડપથી મળી શકતો નથી. એકલા રહેનાર લોકોનું જીવન એકલવાયુ અને સ્વાર્થીપણા જેવું બની જાય છે. સવાલ ત્રણ, તમારી આસપાસ કીડીઓના દર શોધી કાઢો, તેનું અવલોકન કરો. તેઓ કઈ કઈ પ્રવૃત્તિઓ કરે છે તે લખો. તો કીડીના દરનું તમારે અવલોકન કરવાનું છે. કીડી પોતાના દરમાંથી બહાર નીકળી ખોરાકની શોધમાં જાય છે. એક કીડીની પાછળ કીડીઓની હાર થાય છે. દરેક કીડી ખોરાક મળતા તેને મોંમાં લઈ પાછી પોતાના દર તરફ આવી રહી છે. જે કીડી પોતાનો રસ્તો ભૂલી જાય છે તે કીડી બીજી કીડીની સુગંધથી તેનો રસ્તો શોધી લે છે. પ્રશ્ન સાત, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, ઘોડાને પગે ખરી હોય છે. બીજી ખાલી જગ્યા છે, જિરાફ જમીન પરનું સૌથી ઊંચું પ્રાણી છે. ત્રીજી ખાલી જગ્યા છે, હાથીના બચ્ચાને મદન્યુ કહેવાય છે. ચોથી ખાલી જગ્યા છે, સૌથી મોટા કાન હાથીને હોય છે. પાંચમી ખાલી જગ્યા, બળદનો ઉપયોગ ખેતી કરવા થાય છે. તો અહીંયા આપણે પ્રકરણ 3 પૂરું કર્યું.